नमस्कार मित्रों, आज आप धोरण 10 सामाजिक विज्ञान प्रकरण नंबर 10 भारत कृषि विषय चर्चा करना चाहिए। मित्रों आग आप प्रकरण 1 थी लैने 9 वीडियो बनाल है, जेनी लिंक मैं डिस्क्रिप्शन में अपेल है, तब जी जी सको। मित्रों आग आप धोरण 6 थी लैने 9 सुधीना बने सत्रना विज्ञान और सामाजिक विज्ञान बढ़ा पाठना वीडियो बनाल है, जेनी लिंक पर मैं डिस्क्रिप्शन में अपेल है, तब जी ये पाठ जी सको। मित्रों जे आप बनाल है अने डिस्क्रिप्शन में मित्रों मेरी टेलिग्राम चैनल लिंक आपेल है, तमे जाइने टेलिग्राम चैनल जॉइन कर सको। पाठ शुरू करिए। मित्रों प्राचीन काल थी कृषि भारतना मोटा भागना लोकोनी मित्रों आर्थिक प्रवृत्ति छे। आते आपने खबर छे कि मोटा भागना लोको भारत में कृषि पर नभे छे। मित्रों कृषि पर तेनुं जीवन ते जीवे छे, वितावे छे। अने आजे पण मित्रों भारतनी अर्थव्यवस्थानो मुख्य आधार कृषि ज रह्यो छे। खेती भारतनुं मित्रों एक महत्वनुं संसाधन छे। श्रम शक्ति लगभग 60% जेटला लोग मित्रों आजे पर खेती में मित्रों कार्य में जोड़ेला है, खेती कार्य साथ। भारत लोग ने मात्र खोराक पूरा पाड़वा उपरांत उद्योगों माटे विविध प्रकार काचो माल पण खेती में अपने मळे छे। मित्रों राष्ट्रीय उत्पादन में कृषि लगभग 22% जेटलो हिस्सो छे। मित्रों निकास में पण खेती पाको अने खेत पैदाशों लगभग 18% जेटलो हिस्सो छे। आ याद रखो मित्रों, जे राष्ट्रीय उत्पादन में 22% जेटलो हिस्सो छे ने खेती पाको अने खेत पैदाशोनो लगभग 18% जेटलो हिस्सो छे, जेनाथी मित्रों देश ने पर दर वर्षे विदेशी हूंडियामण मळे छे। मित्रों आपणे खेती ने जे उत्पादन थाय ते आपणे विदेशों में तेनो निकास करीए छीए, तेथी आपणे विदेशी चलन आपणे मळे छे। तेना बदलामां तेने आपणे विदेशी हूंडियामण कहेवामां आवे छे। भारतीय अर्थव्यवस्था मुख्यत्वे खेती पर आधारित है। आम मित्रों भारत एक कृषि प्रधान देश है, तेम आप कही सकते। मित्रों फलद्रुप मैदानों बारेमास पाक लई शकाय तेवी अनुकूलता अनुकूल आबोहवा सिंचाई कुशल अने मेहनतू खेडूतो वगैरह ने लीधे भारतना मोटा भागना विस्तार में बे के तेथी वधु पाकनुं वावेतर करी शकाय छे। मित्रों मोटा भागना विस्तारों एवा छे मित्रों भारत में कि ज्यां बे के तेथी वधु पाकनुं वावेतर थई शके, अने तेम छतां मित्रों भारत में खेती क्षेत्रे पूरतो विकास साधी शकायो नथी। मित्रों जे लक्ष्य साध्युं हतुं ते सुधी हजी पहोंच्या नथी। आपणे भारतनो खेडूत एकंदरे मित्रों गरीब अने निरक्षर छे। सिंचाईनी अपूरती सगवड छे। अनियमित अने अनिश्चित वरसाद पड़े छे। मित्रों जे वरसाद अनिश्चित पड़े छे मित्रों, क्यारेक खूब वधारे पड़ी जाय, क्यारेक साव पड़तो नथी। वधारे वस्ती छे मित्रों, ते पण एक कारण छे तेनुं। कुटुंबનું મોટું કદ, નાના કદના ખેતરો છે મિત્રો જે તેના ભાગ પડી ગયા છે મિત્રો ખેતરોના પણ। પ્રયોગશીલતા પ્રત્યેનું ઉદાસીન વલણ છે, ખેતીમાં ન જોડાવું, તેમજ સમાજમાં ખેતીનો કહેવાતો ઉતરતો દરજો અને મિત્રો વગેરેને લીધે વૈશ્વિક ઉત્પાદન સામે ભારતમાં ઉત્પાદનના પ્રમાણમાં ઓછું છે। ખરેખર તો મિત્રો ખેતી એ મહત્ત્વનો વ્યવસાય છે। ત્યારબાદ મિત્રો આપણે કૃષિના પ્રકારો વિશે ચર્ચા કરીએ। भारत में लोकोनी सामाजिक आर्थिक स्थिति, राष्ट्रीय राजनीति अने भारतनु समग्र अर्थतंत्र खेती साथे जोड़ेलू छे। मित्रों आ बधी वस्तु मित्रों खेती साथे जोड़ेली छे। अने सिंचाई पद्धति, खेत पैदाशो, आर्थिक वर्तन जेवी बाबतोना आधारे मित्रों खेतीना प्रकारो पाड़वामां आव्या छे। तेमां मित्रों आपणे जीवन निर्वाह खेती विशे चर्चा करी, जे पहेलो प्रकार छे। आज़ादी पछी आयोजन पंचनी मित्रों अनेक खेती विकास योजनाओ अमल में लावा माटे छता पण भारतना खेडूतनी आर्थिक स्थिति आजे पण मित्रों नबड़ी छे। नाना कदना खेतरों में मोंघा बियाणों, खातर अने जंतुनाशकों उपयोग पोसाय तेम नथी मित्रों, ते मोंघा छे। खेतर में थतुं अनाजनुं उत्पादन पोताना परिवारना उपयोग जेटलुं थाय छे, जे तेना कुटुंबना भरणपोषण ज में ज वपराय छे मित्रों, तेटलुं ज उत्पादन करी शके छे, तेटलो ज नफो मेळवी शके छे। तेने आपणे जीवन निर्वाह कहेवामां आवे छे कि जे ते पोताना कुटुंब पूरतो ज नफो मेळवी शके, के तेना भरणपोषण थाय तेटलो ज मित्रों ते नफो मेळवी शके, खेतीमांथी तेटलुं ज उत्पादन मेळवी शके। तेने जीवन निर्वाह के आत्मनिर्वाह खेती कहे छे। आ याद रखो मित्रों, आ तेनी व्याख्या छे। मित्रों भारतीय खेती आजे पण मोटा भागना विस्तार में जीवन निर्वाह प्रवृत्ति ज गणाय छे। त्यारबाद मित्रों सूकी खेती, वरसाद ओछो पड़े छे, सिंचाईनी अपूरती सगवड अने मात्र वरसाद पर आधारित होय तेवा विस्तारों में मात्र जमीन में संग्रहेला भेदना आधारे एक ज पाक लेवामां आवे छे। मित्रों एवा केटलाक मित्रों जे विस्तारों छे ज्यां एक ज पाक लेवामां आवे छे तेने आपणे सूकी खेती कहेवामां आवे छे। जे मित्रों खेतरो जे वरसाद पर आधारित होय छे અને સિંચાઈની સગવડ હોતી નથી તેને આપણે સૂકી ખેતી કહીએ છીએ। અહીં મિત્રો જુવાર, બાજરી, કઠોળ,
જેવા પાણીની ઓછી જરૂરિયાતવાળા પાકોની ખેતી થાય છે મિત્રો, કે જે પાકોને પાણીની ઓછી જરૂરિયાત હોય તેવા પાકો અહીં તેનું ઉત્પાદન કરવામાં આવે છે મિત્રો. ગુજરાતના ભાલ પ્રદેશમાં ચોમાસું પૂરું થયા બાદ ભેજવાળી જમીનમાં આ રીતે મિત્રો ઘઉં અને ચણાનો પાક લેવામાં આવે છે ભાલ પ્રદેશમાં મિત્રો, યાદ રાખવું નામ. ત્યારબાદ મિત્રો ત્રીજો પ્રકાર છે આદ્ર ખેતી, જ્યાં વરસાદનું પ્રમાણ વધુ છે મિત્રો અને સિંચાઈની સગવડ પણ વધુ છે તેવા વિસ્તારોમાં આર્દ્ર ખેતી એટલે કે ભીની ખેતી કરવામાં આવે છે મિત્રો. વરસાદ ન પડે કે ઓછો પડે ત્યાં સિંચાઈ દ્વારા વર્ષમાં એક કરતાં વધુ પાક લઈ શકાય છે મિત્રો. જે સ્થળોએ એક કરતાં વધુ પાક લઈ શકાય તેને આપણે આર્દ્ર ખેતી કહેવામાં આવે છે, આ યાદ રાખવું. અને ત્યાં વરસાદ પર સારો પડે છે અને સિંચાઈની પણ સગવડ હોય છે. અને આગળ મિત્રો આપણે સૂકી ખેતી જોઈ, તેમાં સિંચાઈની સગવડ હોતી નથી ને વરસાદ પર ઓછો પડે છે તેને સૂકી ખેતી કહેવામાં આવે છે. અને જ્યાં મિત્રો સિંચાઈની સગવડ સારી હોય અને વરસાદ પર પ્રમાણમાં વધુ હોય તેને આપણે આદ્ર ખેતી કહેવામાં આવે છે, આ યાદ રાખવું. અને મિત્રો ત્યાં સિંચાઈ દ્વારા વર્ષમાં એક કરતાં વધુ પાક લઈ શકાય છે, જેમાં ડાંગર, શેરડી, કપાસ, ઘઉં અને શાકભાજીની ખેતી કરે છે મિત્રો. ત્યારબાદ છે મિત્રો સ્થળાંતરિત ખેતી. આ પ્રકારની ખેતીમાં મિત્રો જંગલોમાં વૃક્ષોને કાપીને તેને સળગાવીને જમીનમાં જમીન સાફ કરી ત્યાં ખેતી કરાય છે. અહીં 2-3 વર્ષ ખેતી કરાય છે મિત્રો. જમીનની ફળદ્રુપતા ઘટતા આ વિસ્તાર છોડી દઈને બીજી જગ્યાએ આ રીતે મિત્રો ખેતી શરૂ કરવામાં આવે છે, તેને ઝૂમ ખેતી પણ કહેવામાં આવે છે મિત્રો, યાદ રાખો. ઝૂમ ખેતી પણ કહેવામાં આવે છે સ્થળાંતરિત ખેતી, એટલે કે મિત્રો જંગલના વૃક્ષોને કાપીને તે જગ્યાએ મિત્રો તેને ફળદ્રુપ બનાવી અને 2-3 વર્ષ ત્યાં ખેતી કરવી અને ત્યારબાદ તેની ફળદ્રુપતા ઘટતા બીજા વિસ્તારોમાં આ જ પ્રક્રિયા શરૂ કરીને ત્યાં ખેતી કરવી. આ ખેતીને મિત્રો ઝૂમ ખેતી પર કહેવામાં આવે છે અને સ્થળાંતરિત ખેતી પર કહેવામાં આવે છે. આ ખેતીમાં ધાન્ય પાક કે શાકભાજી ઉગાડે છે અને આ ખેતીમાં મિત્રો ઉત્પાદન ખૂબ ઓછું થાય છે. ત્યારબાદ પાંચમો પ્રકાર છે બાગાયતી ખેતી. બાગાયતી ખેતી એક ખાસ પ્રકારે થતી ખેતી છે મિત્રો, જેમાં રબર, ચા, કોફી, કોકો, નારિયેળ ઉપરાંત સફરજન, કેરી, સંતરા, દ્રાક્ષ, આંબળા, લીંબુ, ખારેક વગેરે ફળોની ખૂબ જ માવજત સાથે ખેતી કરે છે મિત્રો. ફળોની ખેતી થાય છે, આ યાદ રાખું. આ પ્રકારની ખેતીમાં વધુ મૂડીરોકાણ, કુશળતા, તકનીકી જ્ઞાન, યંત્રો, ખાતર, સિંચાઈ, પરિરક્ષણ, સંગ્રહણ અને પરિવહનની મિત્રો પર્યાપ્ત સુવિધા હોવી જરૂરી છે, તો જ મિત્રો આ પ્રકારની ખેતી થાય છે. ત્યારબાદ છે છેલ્લો પ્રકાર છે મિત્રો, જે છે સઘન ખેતી. જ્યાં સિંચાઈની સુવિધા વધી છે અને મિત્રો ત્યાં રાસાયણિક ખાતરો, કીટનાશકો અને વિવિધ પ્રક્રિયામાં યંત્રો વ્યાપક ઉપયોગથી ખેતીમાં યાંત્રિકીકરણ આવી ગયું છે મિત્રો. જ્યાં યંત્રોનો ઉપયોગ વધુ પ્રમાણમાં થતો હોય ત્યાં આ પ્રકારની ખેતી કરવામાં આવતી હોય મિત્રો, અને આ પ્રકારે થતી ખેતીને આપણે સઘન ખેતી કહે છે, જ્યાં યંત્રોનો જે ઉપયોગ વધુ થતો હોય મિત્રો અને સિંચાઈની સુવિધા પણ સારી હોય. અને આ ખેતીને મિત્રો રોકડિયા પાકોનું વાવેતર કરે છે આ ખેતરમાં. અહીં હેક્ટર દીઠ ઉત્પાદનમાં ખૂબ જ વધારો થયો છે અને આ પ્રકારની ખેતી હેઠળનો વાવેતર વિસ્તાર સતત વધતો જાય છે મિત્રો. જે સઘન ખેતી જે પ્રકારનો જે વાવેતર વિસ્તાર વધતો જાય છે અને આ ખેતીમાં આર્થિક વર્તનને મહત્ત્વ અપાતું હોવાથી તેને વ્યાપારી ખેતી પણ કહેવામાં આવે છે. ત્યારબાદ છે મિત્રો કૃષિની પદ્ધતિઓ. આપણે ઉપર પ્રકાર જોયા, હવે તેની પદ્ધતિઓ વિશે ચર્ચા કરી. ભારતમાં સજીવ ખેતી, ટકાઉ ખેતી અને મિશ્ર ખેતી વગેરે આપણે ખેત પદ્ધતિઓ પ્રચલિત છે. તો સૌપ્રથમ આપણે મિત્રો સજીવ ખેતી વિશે ચર્ચા કરીએ. જે પ્રમાણે મિત્રો રાસાયણિક ખાતર અને કીટનાશકોનો વપરાશ થઈ રહ્યો હતો તેનાથી રસાયણોની નુકસાનકારક અસરો પણ ધીરે ધીરે વર્તાવા લાગી, જેમાં મિત્રો અનાજ, શાકભાજી તથા ફળોના રસાયણો અને જંતુનાશક હાજરીને લીધે લોકોના સ્વાસ્થ્ય પર તેની વિપરીત અસર થઈ. પર્યાવરણ પર પણ જે વધારે નુકસાન થયું મિત્રો તેના કારણે અને જમીનની ઉત્પાદકતા અને ફળદ્રુપતા ઘટવા લાગી. અને મિત્રો જે નુકસાનકારક રસાયણોથી જે પાક જે ઉગાડવામાં મિત્રો ફળદ્રુપ જમીન હતી તે ઓછી થતી જાય છે અને જમીનને નુકસાન થાય છે મિત્રો. અને જે ફળો અને તે બધા છે મિત્રો તે જંતુનાશક જે બગડી જાય છે મિત્રો અને તેનાથી તે ખોરાક તરીકે લેવાતો નથી મિત્રો અને તેનાથી લોકોના સ્વાસ્થ્ય પર વિપરીત અસર થાય છે. તેથી મિત્રો સજીવ અને જેના કારણે મિત્રો લાંબા સમય પછી આ જમીનમાં પાકનું ઉત્પાદન અને ગુણવત્તા બંને ઘટી ગયા. તેથી મિત્રો સજીવ ખેતી એટલે ખેતીની એવી પદ્ધતિ જેમાં યુરિયા કે બીજા કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતરો અને જંતુનાશકનો
उपयोग करवामां आवतो नथी। मित्रों आ प्रकारनी खेतीमां कोई पण जंतुनाशक के यूरियानो उपयोग करवामां आवतो नथी। पाकना पोषण माटे छाणियुं खातर, अळसियानुं खातर, कॉम्पोस्ट खातर वगैरे तथा पाक संरक्षण माटे गौमूत्र, लीमड़ानुं द्रावण अने छाश वगैरे उमेरवामां आवे छे। मित्रों ते वापरवामां आवे छे जे जमीनमां नाखवामां आवतुं होय छे। मित्रों ने फलदायकता वधारवामां आवती होय छे। सजीव खेतीना पोषक पेदाशो पोषणयुक्त होय छे, એમાં મિત્રો કુદરતી સ્વાદ, મીઠાશ અને સોડમ હોય છે, જેમાં મિત્રો ખનિજ, વિટામિન અને જીવનશક્તિ આપતા તત્વો હોય છે। જૈવિક ખેતી મિત્રો જે પેદાશોની અત્યારે ખૂબ માંગ છે અને એટલે ખેડૂતને વળતર પણ સારું મળે છે। ત્યારપછી મિત્રો ટકાઉ ખેતી, આ ખેતીમાં જમીનની ફળદ્રુપતા લાંબા સમય સુધી જળવાઈ રહે તે માટે પાકની ફેરબદલી, પોષણ માટે રાસાયણિક ખાતરનો જરૂરિયાત પૂરતો જ ઉપયોગ, કીટક અને નિંદણ નિયંત્રણ માટે જંતુનાશકને બદલે જૈવિક નિયંત્રણ અને જળ સંરક્ષણ વગેરે બાબતની વિશેષ કાળજી લેવામાં આવતી છે આ ખેતીમાં મિત્રો। ત્યારબાદ છે મિશ્ર ખેતી, આ ખેતીમાં ખેતીની સાથે સાથે પશુપાલન, મરઘા બટકા ઉછેર, મધમાખી અને મત્સ્ય ઉછેર જેવી પ્રવૃત્તિ પર સાથે કરવામાં આવતી હોય છે મિત્રો, જે ખેતી સાથે કરવામાં આવતી હોય છે, જે અન્ય આવક તરીકે કરવામાં આવતી છે મિત્રો। ત્યારબાદ છે ભારતની કૃષિ પેદાશો, જેમાં મિત્રો આપણે ભારતમાં ઋતુઓના સંદર્ભમાં કૃષિ પાકને ત્રણ વિભાગમાં વહેંચીએ છીએ, જેમાં પહેલું છે ખરીફ પાક, બીજું છે રવિ પાક અને ત્રીજું છે જાયદ પાક। તેના વિશે આપણે ટૂંકમાં માહિતી મેળવી લઈએ મિત્રો। જે પાક ખરીફ પાક, જે ચોમાસામાં લેવામાં આવતા પાકને આપણે ખરીફ પાક કહેવામાં આવે છે, શિયાળામાં લેવામાં આવતા પાકને રવિ પાક અને ઉનાળામાં લેવામાં આવતા પાકને જાયદ પાક કહેવામાં આવે છે, યાદ રાખો મિત્રો। ખરીફ પાક જૂન જુલાઈથી મિત્રો ઓક્ટોબર નવેમ્બર સુધી લેવામાં આવે છે, રવિ પાક ઓક્ટોબર નવેમ્બરથી માર્ચ એપ્રિલ સુધી, અને જાયદ પાક મિત્રો માર્ચથી જૂન સુધી લેવામાં આવે છે, આ સમયગાળો છે તેનો। ખરીફ પાકમાં મિત્રો ડાંગર, મકાઈ, જુવાર, બાજરી, કપાસ, તલ, મગફળી અને મઠ મગ વગેરે ખરીફ પાકો છે મિત્રો, જે આ ચોમાસામાં લેવામાં આવતા પાકો છે મિત્રો। ત્યારબાદ શિયાળામાં લેવામાં આવતા, જે રવિ પાકમાં લેવામાં આવતા પાકમાં મિત્રો ઘઉં, ચણા, જવ, સરસવ, રાયડો અને અળસીનો સમાવેશ થાય છે, અને ઉનાળામાં મિત્રો જે જાયદ પાકો છે તેમાં ડાંગર, મકાઈ, મગફળી, તલ, બાજરી તથા તરબૂચ, કાકડી, શકરકંદ વગેરે જાયદ પાકો છે। મુખ્ય કૃષિ પાક વિશે મિત્રો ચર્ચા કરી તો ભૌગોલિક પરિસ્થિતિ, આબોહવા, જમીનની વિવિધતા અને વરસાદના પ્રમાણમાં રહેલી ભિન્નતાને કારણે ભારતના જુદા જુદા ભાગોમાં વિવિધ પ્રકારનું પાકનું વાવેતર કરવામાં આવે છે મિત્રો, જે ભારતની મુખ્ય કૃષિ પેદાશો તમે જોઈ શકો છો મિત્રો। જેના વિશે મિત્રો આપણે ચર્ચા કરીએ તો જે મુખ્ય કૃષિ પેદાશોમાં ધાન્ય પાકમાં ડાંગર, ઘઉં, જુવાર, બાજરી, મકાઈ અને જવનો સમાવેશ થાય છે। કઠોળમાં તુવેર, મગ, ચણા, વટાણા, વાલ, મઠ, અડદ, મેસૂરનો સમાવેશ થાય છે। તેલીબિયામાં મગફળી, તલ, સોયાબીન, એરંડા, સરસવ, સૂર્યમુખી, નારિયેળ અને અરસીનો સમાવેશ થાય છે। પીણામાં મિત્રો ચા, કોફી અને કોકોનો સમાવેશ થાય છે। રોકડિયા પાકમાં કપાસ, શેરડી, શણ, તમાકુ અને રબરનો સમાવેશ થાય છે। ઔષધીય મસાલા પાકમાં મિત્રો જીરું, વરિયાળી, ઈસબગુલ, ધાણા, મેથી, અજમો, કાળામરી અને લસણનો સમાવેશ થાય છે। ફળમાં મિત્રો આપને ખબર જ છે જે બધા ફળ છે તેનો સમાવેશ થાય, અને શાકભાજી પણ આપને ખબર જ છે ક્યાં ક્યાં છે તે। ત્યારબાદ મિત્રો ધાન્ય પાક વિશે આપણે ચર્ચા કરીએ તો ભારતમાં કુલ વાવેતર વિસ્તારના લગભગ 75% વિસ્તાર ધાન્ય પાકની ખેતી થાય છે મિત્રો, જે વિસ્તારમાં 75% વિસ્તારમાં ધાન્ય પાકની ખેતી થાય છે, આ આંકડો યાદ રાખો, અને કુલ ઉત્પાદનના આશરે 50% ઉત્પાદન ધાન્ય પાકમાંથી મળે છે, જે મુખ્ય પાક ધાન્ય પાક છે જેમાં। ત્યારબાદ મિત્રો ડાંગર વિશે ચર્ચા કરીએ, ડાંગર એ આપણો સૌથી મહત્ત્વનો ધાન્ય પાક છે મિત્રો, વિશ્વના મોટાભાગની વસ્તી અને ભારતની લગભગ અડધી વસ્તી ખોરાકમાં ચોખાનો ઉપયોગ કરે છે મિત્રો, ભારતની અડધી વસ્તી છે તે ખોરાકમાં ચોખાનો ઉપયોગ કરે છે, અને વિશ્વમાં પણ મોટાભાગની એવી વસ્તી છે જે ખોરાક તરીકે ચોખાનો ઉપયોગ કરે છે। ડાંગરના ઉત્પાદનમાં વિશ્વમાં ચીન પછી ભારત બીજા ક્રમે છે, આ યાદ રાખો મિત્રો, ભારતનો બીજો ક્રમ છે તેના ઉત્પાદનમાં। ભારતના કુલ વાવેતર વિસ્તારના ચોથા ભાગ પર ડાંગર રોપવામાં આવે છે મિત્રો, એટલે કે કુલ વાવેતર વિસ્તારના ચોથા ભાગમાં, એટલે કે મિત્રો 25% ભાગ એવો છે કે જ્યાં ડાંગરનો પાક આપણે રોપવામાં આવે છે। ડાંગર એ મિત્રો ઉષ્ણ કટિબંધીય પાક છે, વધુ ઉત્પાદન માટે ગરમ અને ભેજવાળી આબોહવા, લઘુત્તમ 20 સેલ્સિયસ તાપમાન,
નદીઓના કાપની ફળદ્રુપ જમીન અને 100 સેમી કે તેથી વધુ વરસાદ જરૂરી છે. ઓછા વરસાદવાળા વિસ્તારોમાં પંજાબ, હરિયાણા અને ઉત્તર પ્રદેશમાં સિંચાઈથી આ પાક લેવાય છે મિત્રો, જે ઓછો વરસાદ પડે છે ત્યાં. ડાંગરની ખેતીમાં મિત્રો માનવ શ્રમની વધુ જરૂરિયાત છે. પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, બિહાર, ઓડિશા તેના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે ડાંગરના. મિત્રો આ યાદ રાખવું, જે મુખ્ય રાજ્ય છે જ્યાં ડાંગર રોપવામાં આવે છે. પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, બિહાર, ઓડિશા તથા તમિલનાડુ વગેરે રાજ્યોમાં મિત્રો વર્ષમાં 2 કે 3 વાર પાક લેવાય છે ડાંગરનો. ગુજરાતમાં સુરત, તાપી, પંચમહાલ, અમદાવાદ, ખેડા, આણંદ, વલસાડ વગેરે જિલ્લામાં ડાંગરનું વાવેતર થાય છે. ડાંગર એ મિત્રો પાણીની વધુ જરૂરિયાતવાળો પાક હોવા છતાં ડાંગરના ખેતરમાં સતત પાણી ભરી રાખવાને બદલે ફુવારા પદ્ધતિ જેથી સિંચાઈ કરીને ઓછા પાણીથી પણ ડાંગર પાક લેવામાં આવે છે. ત્યાર પછી મિત્રો ઘઉં. ડાંગર પછી મિત્રો ઘઉં એ આપણા દેશનો બીજો મહત્વનો ધાન્ય પાક છે. ભારતની 1/3 ખેત ભૂમિ પર ઘઉંની ખેતી થાય છે મિત્રો. 1/3 જમીન છે જે ખેતીની, તેના ઉપર ઘઉંનો જે વાવેતર થાય છે મિત્રો આ યાદ રાખવું. તે મિત્રો દેશના ઉત્તર પશ્ચિમ ભાગમાં વસતા લોકો મુખ્ય ખોરાક છે જે, અને મિત્રો ઘઉં એ સમશીતોષ્ણ કટિબંધી રવિ પાક છે આ યાદ રાખવું. ઘઉંના પાક માટે મિત્રો કાળી કે ફળદ્રુપ ગોરાળુ જમીન અને 75 સેમી વાર્ષિક વરસાદ જરૂરી છે. સિંચાઈની મદદથી ઓછા વરસાદવાળા ભાગમાં પણ ઘઉં ઉગાડવામાં આવે છે. 100 સેમીથી વધુ વરસાદવાળા વિસ્તારોમાં ઘઉંનું વાવેતર થતું નથી મિત્રો એ યાદ રાખવું. ઘઉંની ખેતી મિત્રો મુખ્યત્વે પંજાબ, હરિયાણા, પશ્ચિમી ઉત્તર પ્રદેશમાં થાય છે આ યાદ રાખવું. દેશમાં કુલ ઘઉં ઉત્પાદનના 2/3 ભાગ આ રાજ્યોમાં થાય છે, જે આપણે પંજાબ, હરિયાણા અને પશ્ચિમી ઉત્તર પ્રદેશમાં થાય છે, જે 2/3 છે મિત્રો કુલ ઉત્પાદન. અને આ રાજ્યોમાં મિત્રો સિંચાઈની સગવડ હોવાથી ત્યાં હેક્ટર દીઠ ઉત્પાદન વધારે થાય છે. ત્યારે મિત્રો જે પંજાબને ઘઉંનો કોઠાર પર કહેવામાં આવે છે ત્યાં જે મિત્રો વિપુલ પ્રમાણમાં તેનું ઉત્પાદન થાય છે ઘઉંનું, આ પણ યાદ રાખવું. પંજાબને ઘઉંનો કોઠાર કહેવામાં આવે છે. મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ વગેરે રાજ્યોમાં પણ ઘઉંનું વાવેતર થાય છે. ગુજરાતમાં ભાલ વિસ્તારમાં ભાલિયા ઘઉં થાય છે અને આ ઉપરાંત મિત્રો મહેસાણા, રાજકોટ, જૂનાગઢ, ખેડામાં ઘઉં થાય છે. ઘઉંના લોટમાંથી મિત્રો રોટલી, ભાખરી, સેવ, શીરો, લાપસી, લાડુ, સુખડી, પાઉં, પૂરી, કેક, બિસ્કિટ વગેરે અનેક વાનગીઓ બને છે. બધા પ્રકારના અનાજ કરતાં ઘઉં પૌષ્ટિક તત્વો વધારે છે ઘઉંમાં મિત્રો, અને આથી જ ઘઉં અનાજનો રાજા પણ ગણાય છે. ત્યારબાદ મિત્રો અહીં તમે જોઈ શકો છો કે ભારત ખેતીના પાકમાં મિત્રો જે તમે સીધા લીટા જોવો છો ત્યાં ડાંગરનું વાવેતર વધુ થાય છે મિત્રો, અને આડા લીટા જોવો છો ત્યાં ઘઉંનું ઉત્પાદન થાય છે તમે જોઈ શકો છો. મિત્રો જુવાર, બાજરી, મકાઈ અને જવ એ ભારતમાં ઉગાડવામાં આવતા મુખ્ય જાડા ધાન્ય પાક છે યાદ રાખવું. ત્યારબાદ જુવાર વિશે માહિતી મેળવીએ. ડાંગર અને ઘઉં પછી જુવાર એ ભારતમાં સૌથી વધુ ઉત્પન્ન થતું ધાન્ય છે. સૌપ્રથમ મિત્રો ડાંગર આવે છે, ત્યારબાદ ઘઉં અને ત્રીજા નંબરે જુવાર આવે છે. દક્ષિણના ઉચ્ચ પ્રદેશમાં સૂકા અને ઓછા વરસાદવાળા વિસ્તારમાં આ પાકનું વિશાળ પ્રમાણમાં વાવેતર કરાય છે મિત્રો દક્ષિણમાં. જુવાર ખરીફ અને રવિ પાક છે. 25 સેલ્સિયસથી 30 સેલ્સિયસ તાપમાન, 50 સેમી જેટલો વરસાદ, કાળી અને ગોરાળુ જમીન અનુકૂળ ગણાય છે. ગુજરાતમાં મિત્રો જુવારનું સૌથી વધુ વાવેતર સુરત અને તાપી જિલ્લામાં થાય છે. ત્યાર પછી મિત્રો બાજરી. બાજરી એ શ્રમજીવીઓનું ધાન્ય ગણાય છે. 25 થી 30 સેલ્સિયસ તાપમાન, 40 થી 50 સેમી વરસાદ અને હલકી રેતાળ જમીનમાં એ સારી રીતે ઉગે છે મિત્રો. મુખ્ય ઉત્પાદક રાજ્યમાં મિત્રો રાજસ્થાન, ગુજરાત, ઉત્તરપ્રદેશ અને મહારાષ્ટ્રનો સમાવેશ થાય છે. ગુજરાતમાં મિત્રો બાજરીના વાવેતરમાં બનાસકાંઠા જિલ્લો મોખરે છે. ત્યારબાદ છે મકાઈ. મકાઈ એ ધાન્ય ખરીફ પાક છે. ડાંગર અને ઘઉં પછી વિશ્વમાં મકાઈનું સૌથી વધુ વાવેતર થાય છે મિત્રો, બધા દેશોમાં વાવેતર થાય છે તેનું.
મકાઈનો પાક ડુંગરાળ વિસ્તારોમાં વધુ થાય છે મિત્રો, જે ઊંચા વિસ્તારોમાં વધુ થાય છે અને ત્યાંના લોકો મુખ્ય પાક મુખ્ય ખોરાક છે ત્યાંના લોકોનો, ડુંગરાળ વિસ્તારના રહેતા લોકોનો મિત્રો. મકાઈમાં મુખ્યત્વે સ્ટાર્ચ, તેલ, પ્રોટીન, બાયોફ્યુઅલ જેવા ઘટકો હોવાથી તેનો ઔદ્યોગિક પેદાશમાં ઉપયોગ વધી રહ્યો છે. મકાઈનું પાકને મિત્રો ઢોળાવવાળી કાળી, કઠણ, પથરાળ, પાણીના નિતારવાળી જમીન માફક આવે છે. 50 થી 100 સેમી વરસાદ, 21 થી 27 સેલ્સિયસ તાપમાન અનુકૂળ આવે છે મિત્રો. પશુ આહાર ધાણી, મકાઈના તેલનો ઉપયોગ કરે છે મિત્રો, જેમાં તેલનો વધુ ઉપયોગ થાય છે મિત્રો. રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ, પંજાબ, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, કર્ણાટક અને આંધ્રપ્રદેશ વગેરે તેના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે મિત્રો. ગુજરાતમાં પંચમહાલ, દાહોદ, સાબરકાંઠા અને અરવલ્લીમાં મકાઈનું વધુ વાવેતર થાય છે. ત્યારબાદ છે મિત્રો કઠોળ. આ મિત્રો ધાન્ય પાકો હતા. ત્યારબાદ હવે છે કઠોળ આવ્યા છે, જેમાં આપણે શાકાહારી લોકો માટે મિત્રો કઠોળ એ પ્રોટીનનો મુખ્ય સ્ત્રોત છે. શાકાહારી લોકો માટે તુવેર, મગ, ચણા, વટાણા, વાલ, મઠ, અડદ વગેરે મિત્રો કઠોળના પાક ગણાય છે. તુવેર, અડદ, મગ, મઠ એ ખરીફ પાક છે મિત્રો. ચણા, વટાણા અને મસૂર જે રવિ પાકો છે. વધુ વરસાદવાળા વિસ્તાર સિવાય લગભગ બધા જ રાજ્યોમાં કઠોળનું વાવેતર કરાય છે. મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, ઓડિશા, બિહાર, આંધ્રપ્રદેશ વગેરે તેના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. આ યાદ રાખવા મિત્રો. ગુજરાતમાં તુવેરનું વડોદરા જિલ્લામાં અને મગમઠ કચ્છ જિલ્લામાં, અડદનું પાટણ જિલ્લામાં સૌથી વધુ વાવેતર થાય છે મિત્રો. કઠોળના પાક દ્વારા નાઇટ્રોજનનું જમીનમાં પુનઃસ્થાપન થાય છે, તેથી ધાન્ય પાક સાથે કે ધાન્ય પાકો બાદ જમીનની ફળદ્રુપતા જાળવવા કઠોળનું આંતરપાક ઇન્ટરક્રોપ તરીકે વાવેતર કરાય છે મિત્રો, જે ફળદ્રુપતા જાળવવા માટે તેનો ઉપયોગ કરે છે. ત્યારબાદ છે મિત્રો તેલીબિયા. મગફળી, તલ, સોયાબીન, એરંડા, સરસવ, સૂર્યમુખી, અળસી વગેરે તેલીબિયા ગણાય છે મિત્રો. ભારતીય ભોજનમાં તેલનું ખૂબ જ મહત્ત્વનું સ્થાન છે મિત્રો. તેલીબિયામાંથી ખાદ્ય તેલ ઉપરાંત દાણામાંથી તેલ કાઢી લીધા પછી મિત્રો વત્તો, ખોળ, પશુઓના ખોરાક અને સેન્દ્રીય ખાતર તરીકે ઉપયોગમાં લેવાય છે. ત્યારબાદ છે મિત્રો મગફળી. મગફળી એ તેલીબિયા પાકમાં મહત્ત્વનું સ્થાન ધરાવે છે મિત્રો. મગફળીના પાકને કાળી, કસવાળી, ગોરાળું અને લાવાની રેતી મિશ્રિત પાણી ન ભરે એવી જમીન મિત્રો અને 20 થી 25 સેલ્સિયસ તાપમાન અને 50 થી 70 સેમી જેટલો વરસાદ જોઈએ છે, જે તેને અનુકૂળ આવે છે. ગુજરાતમાં મિત્રો ગુજરાત, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને મહારાષ્ટ્ર તેના મુખ્ય ઉત્પાદકો છે. મગફળી ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનો ચીન પછી બીજો ક્રમ આવે છે. ચીન તો પ્રથમ ક્રમ આવે છે. દેશમાં કુલ મગફળી ઉત્પાદનમાં ગુજરાત રાજ્ય પ્રથમ ક્રમે છે. આ યાદ રાખું મિત્રો, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, ભાવનગર વગેરે જિલ્લામાં મગફળી વવાય છે. ત્યારબાદ છે મિત્રો તલ. સદીઓથી ભારતમાં તલના તેલનો વપરાશ થાય છે. ઉત્તર ભારતમાં તે વરસાદ પર આધારિત ખરીફ પાક છે. દક્ષિણ ભારતમાં રવિ પાક તરીકે અને ક્યારેક જાયદ પાક તરીકે વવાય છે. લગભગ બધા જ રાજ્યોમાં તેનું વાવેતર થાય છે મિત્રો. બધા જ તેલીબિયામાં તલ સૌથી વધુ તેલનું જે પ્રમાણ ધરાવે છે મિત્રો. દુનિયાના લગભગ દરેક ભાગમાં ખાદ્ય તેલ તરીકે તે વપરાય છે. ગુજરાત, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ, કર્ણાટક અને મધ્યપ્રદેશ મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. ગુજરાતમાં સમગ્ર દેશના તલના ઉત્પાદન અને વાવેતર વિસ્તારમાં પ્રથમ ક્રમે છે. આ યાદ રાખો મિત્રો. ત્યારબાદ છે સરસવ. સરસવ એ રવિ પાક છે મિત્રો. ઉત્તર ભારતનો મહત્ત્વનો તેલીબિયા પાક છે. સરસવના બીજ અને તેલને મિત્રો ઔષધીય તેમજ ખાદ્ય તેલ તરીકે ઉપયોગમાં લેવાય છે. રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ, પશ્ચિમ બંગાળ, ગુજરાત અને મિત્રો મધ્યપ્રદેશ તેના મુખ્ય રાજ્યો છે, ઉત્પાદક રાજ્યો છે. ત્યારબાદ છે નાળિયેર. નાળિયેર એ મિત્રો દરિયા કિનારાની ગરમ અને ભેજવાળી આબોહવા તથા ક્ષારવાળી જમીનમાં થતો બાગાયતી પાક છે. આ યાદ રાખવું, તે બાગાયતી પાક છે. ભારતમાં કર્ણાટક, કેરળ, તમિલનાડુ, અંદમાન નિકોબાર નાળિયેરના મુખ્ય જે બગીચા આવેલા છે ત્યાં. ગુજરાતમાં મિત્રો દરિયા કિનારાના જે વિસ્તારો છે, દરિયા કિનારાના ત્યાં નાળિયેરનું વાવેતર કરવામાં આવે છે. અને મિત્રો દક્ષિણ ભારતમાં નાળિયેરના કોપરાના તેલનો ખાદ્ય તેલ તરીકે ઉપયોગ થાય છે, તેમજ નાળિયેરનું પાણી સ્વાસ્થ્યવર્ધક પીણા તરીકે ઉપયોગી છે. ત્યારબાદ છે મિત્રો એરંડા.
एरंडा એટલે કે મિત્રો દિવેલા તે ખરીફ પાક કે અને રવિ પાક છે। એરંડાના વૈશ્વિક ઉત્પાદનમાં ભારત 64% હિસ્સા સાથે મોટો ઉત્પાદક દેશ છે મિત્રો। જે એરંડાના વપરાશ મિત્રો જે ઉત્પાદનમાં ભારત 64% જેટલો હિસ્સો ધરાવે છે। ત્યારબાદ અનુક્રમે ચીન અને બ્રાઝિલનો ક્રમ આવે છે। ભારતના કુલ ઉત્પાદનના લગભગ 80% ઉત્પાદન જે ગુજરાતમાં થાય છે મિત્રો। ભારતનું કુલ ઉત્પાદન છે તેનું 80% ઉત્પાદન માત્ર ગુજરાતમાં થાય, વિચારો જે ગુજરાતમાં કેટલું તેનું ઉત્પાદન થતું છે એરંડાનું। અને આ ઉપરાંત મિત્રો આંધ્રપ્રદેશ, રાજસ્થાન વગેરે તેના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે। ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, રાજકોટ, જૂનાગઢ, અમરેલી વગેરે જિલ્લાઓમાં તેનો પાક વધતો છે, અંશે લેવામાં આવે છે। ત્યારબાદ છે મિત્રો પીણા। પીણામાં સૌ પ્રથમ ચા વિશે ચર્ચા કરી। ચા એ મિત્રો ઉષ્ણ અને સમશીતોષ્ણીય કટિબંધીય છોડ છે। તેના છોડના પાંદડા અને મિત્રો કુમળી કુંપળોને પ્રક્રિયા કરી તેની ચાની ભૂકી કે પત્તીની પીણા તરીકે ઉપયોગમાં થાય છે મિત્રો। ચીન પછી ભારતનું સૌથી વધુ ઉત્પાદન કરે છે ચાનું મિત્રો, આ યાદ રાખવું। શ્રીલંકા, ચીન અને ભારત ચાની નિકાસ કરતા મુખ્ય દેશો છે। ચાના પાક માટે મિત્રો પાણી સહેલાઈથી વહી જાય તેવી ઢોળાવવાળી અને લોહ તત્વવાળી જમીન, 20-30 સેલ્સિયસ તાપમાન, 200 સેમી સુધીનો વરસાદ એ વર્ષભરમાં ઝાપટા રૂપે વરસતો રહેવો જોઈએ। એટલે કે મિત્રો ઝાપટા આવવા જોઈએ વરસાદના, તો તેનો પાક અનુકૂળ આવે છે તેને। ભારતમાં મિત્રો ચા અસમ, પશ્ચિમ બંગાળ, ઉત્તરાખંડ, ઉત્તરપ્રદેશ, તમિલનાડુ, કર્ણાટકમાં વધુ થાય છે। પશ્ચિમ બંગાળ દેશની 75% ચાનું ઉત્પાદન કરે છે, યાદ રાખો મિત્રો। ત્યારબાદ છે કોફી। કોફીના પાકને પહાડી ઢોળા ઉપર સૂર્યનો સીધો તડકો ન પડે તે રીતે મિત્રો કોઈ મોટા વૃક્ષની છાયામાં ઉછેરવામાં આવે છે, કે મિત્રો સૂર્યનો સીધો તડકો ન પડે તે રીતે તેને ઉછેરવામાં આવે છે જે વૃક્ષની છાયામાં। કોફીના પાકને મિત્રો 150-200 સેમી જેટલો વરસાદ અને 15-28 સેલ્સિયસ જેટલું તાપમાન અનુકૂળ આવે છે। ભારતમાં મિત્રો કર્ણાટક, કેરળ, તમિલનાડુમાં કોફી વધારે લેવાય છે। કર્ણાટકનો કુર્ગ પ્રદેશ મિત્રો આ યાદ રાખવું, કર્ણાટકનો કુર્ગ પ્રદેશ કોફીના વધુ ઉત્પાદન માટે જાણીતો છે, આ યાદ રાખવું। ત્યારબાદ છે મિત્રો કોકો। કોકો વૃક્ષના ફળના જે બીજમાંથી કોકો તૈયાર થાય છે મિત્રો, તેના વૃક્ષના ફળના બીજમાંથી તે તૈયાર થાય છે। કોકો એ પેય પદાર્થ છે મિત્રો, અને તેમાંથી ચોકલેટ પણ બનાવવામાં આવે છે। તેને ગરમ અને ભેજવાળી આબોહવા અને વધુ વરસાદની જરૂર પડે છે, આ યાદ રાખવું। આફ્રિકન દેશો તેના મુખ્ય ઉત્પાદક છે, જે ઉત્પાદકો છે। અને ભારતમાં મિત્રો કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાં તેનું વાવેતર વધુ થાય છે। ત્યારબાદ છે મિત્રો રોકડિયા પાક। રોકડિયા પાકમાં સૌ પ્રથમ કપાસ વિશે ચર્ચા કરી। કપાસ ખરીફ પાક છે મિત્રો। ભારત અને ગુજરાતમાં મુખ્ય રોકડિયા પાક તરીકે કપાસ અગત્યનું સ્થાન ધરાવે છે મિત્રો। વિશ્વ સ્તરે ભારત કપાસના ઉત્પાદનમાં બીજા ક્રમે આવે છે। કપાસના છોડ પરથી રૂનું ઉત્પાદન જે મેળવવામાં આવે છે મિત્રો, અને આ રૂ ભારતમાં સફેદ સોના તરીકે ઓળખાય છે। આ ઉપરાંત કપાસિયાનું તેલ ખાદ્ય તેલ તરીકે અને કપાસિયા અને ખોળ દુધાળા પશુઓને દાણ તરીકે વપરાય છે મિત્રો। કપાસને 20-35 સેલ્સિયસ જેટલું તાપમાન અને 30-70 સેમી જેટલો વરસાદ અનુકૂળ આવે છે, અને કપાસના પાકનો સમયગાળો 6-8 માસનો છે। હિમથી કપાસના પાકને નુકસાન થાય છે મિત્રો, અને ભારતમાં ગુજરાત, મહારાષ્ટ્ર, તેલંગાણા, કર્ણાટક, આંધ્રપ્રદેશ, હરિયાણા, રાજસ્થાન, પંજાબ, તમિલનાડુ અને ઓડિશા એટલે કે મિત્રો ઘણા બધા રાજ્યો છે જ્યાં જે કપાસનું ઉત્પાદન થાય છે, જે મુખ્ય ઉત્પાદક રાજ્યો છે। ગુજરાતના મિત્રો ખેડૂતોએ બીટી કપાસના બિયારણને અપનાવી લેતા વાવેતર વિસ્તાર, ઉત્પાદકતા અને કુલ ઉત્પાદન તથા ગુણવત્તામાં ગુજરાત રાજ્ય સમગ્ર દેશમાં મિત્રો પ્રથમ ક્રમે છે, યાદ રાખવું। કપાસના ઉત્પાદનમાં સમગ્ર દેશમાં ગુજરાત રાજ્ય પ્રથમ ક્રમે છે, આ યાદ રાખો મિત્રો, બીજી વાર હું બોલું છું। ગુજરાતમાં મિત્રો સુરેન્દ્રનગર, રાજકોટ, વડોદરા, અમદાવાદ, સાબરકાંઠા, મહેસાણા, બોટાદ, ભરૂચ, ખેડા, સુરત, પંચમહાલ, અમરેલી, ભાવનગર, પાટણ એટલે કે મિત્રો જૂનાગઢ અને જામનગર એટલે કે મિત્રો ઘણા બધા જિલ્લાઓ છે જ્યાં કપાસનું વધુ ઉત્પાદન થાય છે। ત્યારબાદ મિત્રો અહીં તમે જોઈ શકો છો કે ભારત જે ખેતીના રોકડિયા પાક છે, જે સણ, શેરડી અને કપાસ, જે મિત્રો તમે જોઈ શકો છો કયા રાજ્યમાં કયા પાકની ખેતી કરાય છે, જે વાવેતર કયા ભાગમાં થાય છે, જે તમે જોઈ શકો છો।
અહીં મિત્રો તમે જોઈ શકો છો અલગ અલગ કલર તમે નીચે વાંચી શકો છો, તેમાં તમે જોઈ શકો છો કે ગુજરાતમાં મિત્રો કપાસનું કેટલા પ્રમાણમાં ઉત્પાદન થાય છે, જે જોઈ શકો છો જે આખા ભારતમાં મિત્રો તેટલું નથી થતું જેટલું ગુજરાતમાં થાય છે, જે આપણે ઉપર જોયું તે પ્રમાણે મિત્રો. ત્યારબાદ શેરડી મિત્રો, શેરડી એ ભારતનો મુખ્ય પાક છે. વિશ્વમાં વાવેતરની દ્રષ્ટિએ શેરડીનું સૌથી વધુ વાવેતર ભારતમાં થાય છે. ઉત્પાદનમાં બ્રાઝિલ પછી ભારતનો બીજો ક્રમ આવે છે. મિત્રો વાવેતર વધુ થાય છે પરંતુ ઉત્પાદન તેટલું થતું નથી, જે બ્રાઝિલમાં ભારત કરતાં વધુ થાય છે, ભારતનો બીજો ક્રમ આવે છે. શેરડીમાંથી મિત્રો ખાંડ, ગોળ, ખાંડસરી અને ઇથેનોલ બને છે. શેરડીના પાક માટે મિત્રો મુખ્યત્વે લાવારિક નદીઓના કાળી કાપની ફળદ્રુપ જમીન અને ગરમ ભેજવાળી આબોહવા, 21 થી 27 સેલ્સિયસ તાપમાન, 75 થી 100 સેમી વરસાદ જરૂરી છે. ઓછા વરસાદવાળા વિસ્તારમાં સિંચાઈથી આ પાક લેવામાં આવે છે. ગુજરાતમાં મિત્રો દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં તે વધુ શેરડીનું વધુ ઉત્પાદન થાય છે. મિત્રો શેરડીમાં મિત્રો શેરડી પકવતા મુખ્ય રાજ્યોમાં ઉત્તરપ્રદેશ, મહારાષ્ટ્ર, તમિલનાડુ, કર્ણાટક અને આંધ્રપ્રદેશ અને ગુજરાતનો સમાવેશ થાય છે, જે શેરડી પકવતા મુખ્ય રાજ્યો છે. અને શેરડીના વાવેતરમાં ઉત્તરપ્રદેશ મોખરે છે, પરંતુ મિત્રો ખાંડના ઉત્પાદનમાં મહારાષ્ટ્ર પ્રથમ સ્થાને છે, આ યાદ રાખવું. ત્યારબાદ છે મિત્રો શણ. શણના ઉત્પાદનમાં ભારત હાલમાં પ્રથમ ક્રમે છે, આ યાદ રાખવું. શણને રેસાના ગોલ્ડન ફાઇબર કહે છે. શણમાંથી કંતાન, કોથળા, સાદડી, દોરડા, થેલીઓ, પગરખા, હસ્તકલા કારીગરીના નમૂના વગેરે બને છે, શણમાંથી બને છે આ બધું. મિત્રો શણ ઉદ્યોગમાં ભારતની બાંગ્લાદેશના સસ્તા શ્રમ સાથે અર્પાય છે. અને શણના પાકને મિત્રો નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશની, જ્યાં દર વર્ષે નવો કાપ પથરાતો હોય તેવી ફળદ્રુપ જમીન, ગરમ અને ભેજવાળી આબોહવા, 30 થી 40 સેલ્સિયસ તાપમાન અને 100 સેમી કરતાં વધુ વરસાદ જોઈએ છે. પશ્ચિમ બંગાળમાં ગંગાના મુખ ત્રિકોણમાં મિત્રો પ્રદેશ, જે અસમ અને બિહાર, ઓડિશા અને ઉત્તર પ્રદેશમાં શણનું ઉત્પાદન વધુ થાય છે. ત્યારબાદ છે મિત્રો તમાકુ. તમાકુ ખરીફ પાક છે. તમાકુ પાક માટે મિત્રો રેતાળ ગોળાળું જમીન, જે 20 સેલ્સિયસ જેટલું તાપમાન, 100 સેમી કરતાં વધુ વરસાદ માપક આવે છે. તમાકુના પાક માટે મિત્રો આબોહવા કરતાં જમીનનું વધુ નિર્ણાયક પરિબળ છે. જમીન કે પ્રકારની છે તે વધુ તેમાં મિત્રો જે તેમાં વધુ લાગુ પડે છે કે જમીન કે પ્રકારની છે મિત્રો તે. અને ચીન, બ્રાઝિલ, ભારત અને અમેરિકા વિશ્વના તમાકુ ઉગાડતા અને નિકાસ કરનારા મુખ્ય 4 દેશો છે મિત્રો, ભારતમાં મિત્રો ગુજરાત, આંધ્રપ્રદેશ, ઉત્તરપ્રદેશ, કર્ણાટક જે તમાકુ પકવતા મુખ્ય રાજ્યો છે. ગુજરાતમાં ખેડા આણંદ જિલ્લામાં, જે ખેડા આણંદ જિલ્લામાં મિત્રો ચરોતર પ્રદેશ ઉપરાંત મહેસાણા, વડોદરા, પંચમહાલમાં વધુ વાવેતર થાય છે. ભારતમાં કુલ બીડી તમાકુ ઉત્પાદનના 80% ગુજરાતમાં થાય છે, એ યાદ રાખું મિત્રો. તમાકુનો ઉપયોગ ગુટકા, બીડી, સિગારેટ, ચીકણી વગેરે બનાવવામાં થાય છે. ત્યારબાદ છે મિત્રો અને મિત્રો તમાકુનું સેવન આરોગ્ય માટે હાનિકારક છે. અને તમાકુ ગુટકા પર પ્રતિબંધ મૂકનાર સિક્કિમ પ્રથમ રાજ્ય છે, જ્યાં તમાકુ અને ગુટકાનું મિત્રો વાવેતર પર ખૂબ થતું નથી. અને મિત્રો ત્યાં તમાકુ અને ગુટકા પર પ્રતિબંધ છે સિક્કિમ રાજ્યમાં. ત્યારબાદ છે મિત્રો રબર. લેટેક્સ કુળના રબરના વૃક્ષોમાંથી ઝરતા દૂધ ક્ષીરમાંથી મિત્રો રબર તૈયાર થાય છે. રબરના બગીચામાંથી મિત્રો એકત્ર કરેલા દૂધમાં એસેટિક એસિડ મેળવીને મિત્રો ધીમા તાપે ગરમ કરીને રબર બનાવે છે. મિત્રો એસેટિક એસિડ મેળવવામાં આવે છે તેમાંથી અને તેના દૂધમાં અને તેને ગરમ કરવામાં આવે છે અને ત્યારબાદ રબર બને છે, જેનો ઉપયોગ મિત્રો ટાયર ટ્યુબ જેવી અનેક ઔદ્યોગિક પેદાશમાં થાય છે. ગરમ અને ભેજવાળી આબોહવા, વધુ વરસાદવાળા વિસ્તારોમાં રબરની બાગાયતી ખેતી કરવામાં આવતી હોય છે. ત્યારબાદ છે મિત્રો ઔષધિ અને મસાલા પાક. જીરું, વરિયાળી, ઇસબગુલના ઉત્પાદનમાં વિશ્વમાં ગુજરાત પ્રથમ સ્થાને છે. આ ઉપરાંત મિત્રો ધાણા, મેથી, રાઈ, સુવા, અજમાના ઉત્પાદન અને નિકાસમાં ભારત મોખરે છે. વિશ્વના કુલ મસાલામાં મિત્રો ઉત્પાદનમાં ભારતનો હિસ્સો લગભગ 35% જેટલો છે. ગુજરાતમાં મિત્રો અશ્વગંધા, તુલસી, કરિયાતું, મીઢીયાવળ, સફેદ મુસળી, મધુનાશીની, અશોક, ગરમર, લીંડી પેપર અને ગળો મિત્રો જે કુંવારપાટું વગેરે ઔષધીય પાકો તેમજ સુગંધિત પાકોમાં ફુદીનો, મેન્થોલ, પામ્સ રોજા,
लेमन ग्रास नो समावेश करी शकाय छे। त्यारबाद छे मित्रों फळो शाकभाजी अने फूलोनी खेती। विश्वमां फळोना उत्पादनमां भारत अने चीन पछी बीजा क्रम आव्यो छे, भारतनो बीजो क्रम छे मित्रों। भारतमां केळा, केरी, सफरजन, द्राक्ष, नाशपाती, नारंगी वगैरे जे फळोनो मित्रों खेती थाय छे। केळा तमिलनाडु, गुजरात अने महाराष्ट्रमां, तो सफरजन जम्मू काश्मीर, हिमाचल प्रदेश तथा द्राक्ष उत्तराखंड अने महाराष्ट्र, हिमाचल, जम्मू काश्मीर, पंजाब, तमिलनाडु अने आंध्र प्रदेश में थाय छे। अने मित्रों आ उपरांत जे अमुक देशों छे ज्यां जे भारतनुं द्राक्षनुं उत्पादन, भारतमां मित्रों द्राक्षनुं उत्पादन मांग करता ओछुं होवाथी अफगानिस्तान, पाकिस्तान अने ऑस्ट्रेलियाथी आयात करीए छीए। આ ઉપરાંત વિવિધ શાકભાજીની ખેતી પણ થાય છે। ફૂલોમાં ગુલાબ, જુઈ, મોગરો, ગલગોટા વગેરેની ખેતી થાય છે। આમ ભારતમાં વિવિધ પ્રકારના પાક થાય છે મિત્રો। કૃષિમાં ટેકનિકલ અને સંસ્થાકીય સુધારા, પહેલાંના જમાનામાં મિત્રો દાતરડું, કોદાળી, પાવડો, ઓરણી, હળ, ગાડું જેવા ટાંચા અને સાદા સાધનો વડે ખેતી કાર્ય કરવામાં આવતું। હવે મિત્રો એમાં આધુનિક ઉપકરણોનો પગપેસારો કર્યો છે, જે પૈકી મિત્રો ટ્રેક્ટર, ટ્રેલર અને રોટાવેટર સૌથી મિત્રો સામાન્ય છે, જે આજે મિત્રો સામાન્ય ઉપયોગ બધા કરે છે। આ ઉપરાંત મિત્રો ઘઉંની કાપણી માટે પ્રથમ થ્રેસર અને ત્યારબાદ હાર્વેસ્ટર જેવા અત્યાધુનિક ઉપકરણોમાં વપરાવા લાગ્યા છે। આ સિવાય રાસાયણિક ખાતર, હાઇબ્રિડ બિયારણ, બીટી બિયારણ, જંતુનાશક દવાઓ તેમજ મિત્રો ટપક સિંચાઈ, ગ્રીન હાઉસનો વગેરેનો વપરાશ વધ્યો છે। ટેકનિકલ સુધારા જે થયા છે મિત્રો ખેતી ક્ષેત્રે તેના વિશે ચર્ચા કરીએ। ભારતમાં મિત્રો ખેતી ક્ષેત્રે બિયારણ, ખાતર અને ખેત સાધનોમાં આવેલા પરિવર્તન ટેકનિકલ સુધારા તરીકે ગણાય છે। સિંચાઈ માટે મિત્રો ખેડૂત પહેલાં કોસ, રેહન્ટનો ઉપયોગ કરતો, આજે મિત્રો સબમર્સિબલનો કે મિત્રો મોનોબ્લોક પંપ, સોલર પંપ અને ટપક સિંચાઈ અને ફુવારા પદ્ધતિનો ઉપયોગ થાય છે મિત્રો, જે અત્યાધુનિક છે। રાસાયણિક ખાતરોમાં મિત્રો ડીએપી, એનપેકી, જે ડીએપીમાં મિત્રો ડાયએમોનિયમ ફોસ્ફેટ, એનપેકીમાં જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, યુરિયા તેમજ જૈવિક ખાતરો, પ્રવાહી જૈવિક ખાતરો અને મિત્રો બાયોટેક બિયારણનો ઉપયોગ થાય છે। ખેડૂત પાક સંરક્ષણ માટે મિત્રો જંતુનાશક દવાઓ, જૈવિક નિયંત્રકનો ઉપયોગ કરતો થયો છે। સરકાર દ્વારા મિત્રો ખેડૂતને રેડિયો, ટેલિવિઝન, વર્તમાનપત્રો, ડીડી કિસાન ચેનલ, મોબાઈલ પર કિસાન SMS, ટોલ ફ્રી નંબર મિત્રો જે 1800 180 અને 1551 જે કિસાન કોલ સેન્ટર છે, સરકારના ખેડૂત વેબ પોર્ટલ જે આઈ ખેડૂત તથા મિત્રો એગ્રી માર્કેટ જેવી મોબાઈલ એપ દ્વારા સતત માહિતી આપવામાં આવે છે મિત્રો તેને ખેડૂતોને, અને નવી તકનીકો અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવતું હોય છે। ગ્રામ વિસ્તારોમાં મિત્રો કૃષિ સંશોધન અને નવી તકનીકોનો પ્રચાર પ્રસાર ગ્રામસેવકો દ્વારા ખેડૂતો સુધી પહોંચાડે છે। સરકારે દરેક જિલ્લા મથકે ખેડૂત તાલીમ કેન્દ્રની સ્થાપના કરી છે। ગુજરાતમાં મિત્રો કૃષિ મેળાઓ તથા ખેડૂતોને અદ્યતન માહિતી માર્ગદર્શન અપાય છે। દરેક રાજ્યમાં મિત્રો કૃષિ યુનિવર્સિટી સ્થાપવામાં આવી છે। ગુજરાતમાં દાંતીવાડા, જૂનાગઢ, આણંદ અને નવસારી ખાતે મિત્રો કૃષિ યુનિવર્સિટી સ્થાપવામાં આવી છે। આ યાદ રાખું મિત્રો ગુજરાતમાં દાંતીવાડા, જૂનાગઢ, આણંદ અને નવસારી ખાતે કૃષિ યુનિવર્સિટી આવેલી છે। આ ઉપરાંત મિત્રો કૃષિ સંશોધન કેન્દ્ર જે ICAR મિત્રો જે કૃષિ સંશોધન કરતી ICAR જે ઇન્ડિયન કાઉન્સિલ ઓફ એગ્રીકલ્ચર રિસર્ચ તેનું પૂરું નામ છે, અને DARE જે મિત્રો આપણે DARE જેમાં ડિપાર્ટમેન્ટ ઓફ એગ્રીકલ્ચર રિસર્ચ એન્ડ એજ્યુકેશન જેનું પૂરું નામ છે, તે સંસ્થાઓ છે જે મિત્રો કૃષિ ક્ષેત્રે સંશોધન કરતી સંસ્થાઓ છે। ત્યારબાદ સંસ્થાકીય સુધારાઓ વિશે ચર્ચા કરીએ તો ભારતમાં જમીન માલિકી અને ખેત ધિરાણ અને મિત્રો ખેત પેદાશના વેચાણ અંગે થયેલ સુધારા સંસ્થાગત સુધારા ગણાય છે। તે સુધારાઓ વિશે મિત્રો આપણે ચર્ચા કરીએ તો સરકારે જમીનદારી પ્રથા નાબૂદ કરી ખેડૂતોને શોષણ અટકાવ્યું છે, અને મિત્રો જમીનના કાયદા દ્વારા ખેડનારને જમીન માલિકીનો સાચો હક આપ્યો છે। જમીન ટોચ મર્યાદાના કાયદા દ્વારા મિત્રો જમીન માલિકીની અસમાનતા દૂર થયેલ છે। કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા મિત્રો રાષ્ટ્રીયકૃત તેમજ સહકારી બેંકો દ્વારા ખેડૂતોને આર્થિક મદદ પણ થતી હોય છે મિત્રો, કૃષિ ધિરાણ આપવામાં આવે છે।
सरकार बियारण अने खातर तथा जंतुनाशक दवाओं खरीदवा माटे सबसिडी अने आर्थिक मदद करे छे मित्रों खेडूतोने। प्रधानमंत्री पाक वीमा योजना द्वारा खेडूतोने खेती पाकोनुं वीमाकीय रक्षण पूरू पाडवामां आवे छे। दुष्काळ के वधु वरसादना कारणे पाक निष्फळ जाय त्यारे मित्रों सरकार द्वारा खेडूतने आर्थिक सहाय करवामां आवे छे। માર્કેટયાર્ડમાં ખેત પેદાશોના વેચાણમાં મિત્રો કાયદાકીય જોગવાઈ કરી ખુલ્લી હરાજીની પ્રક્રિયા વ્યાપક બનાવી છે। ખેડૂતોને મિત્રો ખેત પેદાશોના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે સહકારી મંડળીઓ, ખરીદ વેચાણ સંઘ, સહકારી ધોરણે ગોદામો, શીતગૃહો, પરિવહન અને સંદેશાવ્યવહારની સુવિધા પૂરી પાડી છે। ખેડૂતો પાસેથી મિત્રો જે ખેત પેદાશોની સરકારે નક્કી કરેલ પોષણક્ષમ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે। ભારતીય રાષ્ટ્રીય કૃષિ સહકારી વિપણન સંઘ જે નેશનલ એગ્રીકલ્ચર કોઓપરેટિવ માર્કેટિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા મિત્રો નાફેડ તેને કહેવામાં આવે છે, તેની સ્થાપના કરી છે જે મિત્રો ખેડૂતો માટે કાર્ય કરે છે। અને ગુજરાતમાં મિત્રો તેલીબિયા ઉત્પાદક સંઘ જે ગુજરાત કોઓપરેટિવ ઓઇલ સીડ્સ ગ્રાઉસ ફેડરેશન તે આવેલ છે મિત્રો। રાષ્ટ્રીય ડેરી વિકાસ નિગમ પણ છે જે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ NDDB છે। ત્યારબાદ છે મિત્રો આપણે ચર્ચા કરીએ હરિયાળી ક્રાંતિ વિશે, આ મિત્રો IMP ટોપિક છે। આપણા દેશમાં મિત્રો 1960ના દશકામાં કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિ સર્જાઈ તે પહેલાં મિત્રો એવો સમયગાળો હતો કે જ્યારે દેશમાં અનાજની તીવ્ર અછત પ્રવર્તી હતી અને મુખ્ય કૃષિ જે એક મુખ્ય કૃષિ પ્રધાન દેશને અનાજની આયાત કરવી પડતી હતી મિત્રો, એવી પરિસ્થિતિ હતી તે પહેલાં 1960 પહેલાં કે મિત્રો આપણે કૃષિની જે પેદાશો છે તેને આયાત કરવી પડતી, આપણે કૃષિ પ્રધાન દેશ હોવા છતાં આવી પરાવલંબી પરિસ્થિતિ સામે મિત્રો દેશ ઝઝૂમતો હતો। મિત્રો બિયારણની સુધારેલી જાતો, રાસાયણિક ખાતરોનો વધેલો ઉપયોગ, દેશના ખેડૂતોનો પ્રચંડ પુરુષાર્થ, વીજ વિતરણની વ્યાપક વ્યવસ્થા, સિંચાઈની સવલતોમાં થયેલ સુધારા વગેરે પરિબળોથી કૃષિ ક્ષેત્રે ઉત્પાદનમાં થયેલ અસાધારણ વધારાને હરિયાળી ક્રાંતિ તરીકે આપણે ઓળખવામાં આવે છે મિત્રો। જે કૃષિ ક્ષેત્રે જે ઉત્પાદનમાં મિત્રો વધારો થયેલ છે, ધરખમ વધારો થયેલ છે તેને આપણે હરિયાળી ક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે। હરિયાળી ક્રાંતિનો મુખ્ય ઉદ્દેશ હતો કે મિત્રો કૃષિ ઉપજમાં વધારો કરવો, ખેડૂતોને વધુ પ્રમાણમાં રાસાયણિક ખાતર અને કીટનાશકોનો ઉપયોગ કરવા માટે પ્રેરિત કરવામાં આવ્યા, એટલે કે મિત્રો રાસાયણિક ખાતર અને કીટનાશકોનો આપણે ઉપયોગ વધુ કરવામાં આવ્યો, કૃષિ ઉપજમાં વધારો કરવાના લક્ષ્યને હાંસલ કરવામાં સફળતા પણ મળી છે। તેથી મિત્રો હરિયાળી ક્રાંતિથી ઘઉં અને ડાંગરના પાકમાં વિક્રમજનક ઉત્પાદન આપણને મળ્યું છે મિત્રો। દેશમાં પહેલાં જ્યાં મિત્રો ખાદ્ય અન્નની અછત હતી, આજે મિત્રો અનાજના પર્યાપ્ત ભંડારો આવેલા છે આપણા દેશમાં। એક સમયે મિત્રો ભારતમાં દુષ્કાળ સમયે જે અનુભવ હતો, પ્રકોપ હતો, હરિયાળી ક્રાંતિ પછી તેના ખાસ અસર જોવા મળતી નથી। અનાજના બફર સ્ટોકને મિત્રો કારણે દુષ્કાળ અને અછતની પરિસ્થિતિનો સરળતાથી આપણે સામનો કરી શકાય છે। અન્ન ક્ષેત્રે દેશનું મિત્રો સ્વાવલંબન એ હરિયાળી ક્રાંતિની સીમાચિહ્નરૂપ ઐતિહાસિક સિદ્ધિ છે। આજે મિત્રો રોકડિયા પાકોનું વાવેતર વધતા કઠોળ ધાન્ય પાકોનું વાવેતર અને ઉત્પાદન ઘટ્યું છે અને એક જ પાકનું પુનરાવર્તન થતાં જમીનની ફળદ્રુપતા ઘટી છે। વિશ્વના દેશોએ મિત્રો કૃષિ ક્ષેત્રે ઉન્નત ટેકનોલોજીનો ઉપયોગ કરીને જે પ્રગતિ સાધી છે ત્યાં સુધી પહોંચવામાં મિત્રો આપણે બીજી હરિયાળી ક્રાંતિ માટે સજ્જ થવું પડશે। જે મિત્રો વિશ્વમાં જે કૃષિ ક્ષેત્રે વિકાસ થયો છે તે પ્રગતિ સાધી છે તે હજી પણ આપણે ત્યાં સુધી પહોંચ્યા નથી, તે સુધી પહોંચવા માટે મિત્રો આપણે બીજી હરિયાળી ક્રાંતિ માટે સજ્જ થવું પડશે। ત્યારબાદ છે મિત્રો ભારતીય અર્થકારણમાં કૃષિનું યોગદાન, ખેતી ભારતમાં મિત્રો મુખ્ય વ્યવસાય છે। આઝાદી સમયે કૃષિ ક્ષેત્રે જે ભારણ હતું તે હવે થોડુંક ઓછું થયું છે, તેમ છતાં મિત્રો હજુ પણ અર્થતંત્રમાં તેનું મહત્ત્વનું યોગદાન છે। તે દેશના લગભગ મિત્રો અડધો અડધ લોકોની રોજગારી પૂરી પાડે છે, એટલે કે મિત્રો 50%થી વધુ એવા લોકો છે જે ખેતી ઉપર પોતાની રોજગારી મેળવે છે, તે યાદ રાખવું। કૃષિ ક્ષેત્ર દેશના મિત્રો કુલ ઘરેલું પેદાશનો લગભગ GDPના 17% જેટલો હિસ્સો ધરાવે છે GDPમાં, યાદ રાખવું। ભારતની મહત્ત્વની કૃષિ પેદાશોમાં ચોખા, ઘઉં, તેલીબિયા, કપાસ, સણ, ચા, શેરડી, તમાકુ, બટાકા વગેરે છે। તેની નિકાસમાંથી મિત્રો વિદેશી આપણે ઊંડિયામણ જે વિદેશી ચલણ મળે છે આપણે મિત્રો। ખેત પેદાશના ઉત્પાદનમાં વિશ્વભરમાં ભારત બીજા સ્થાને છે।
સુતરાઉ કાપડ, ખાંડ, કાગળ, તેલ વગેરે ઉદ્યોગો તથા મિત્રો ખાદ્ય સામગ્રીને લગતા પ્રસંસ્કરણ ઉદ્યોગો માટે કાચો માલ પણ ખેતીમાંથી ઉપલબ્ધ બને છે. કૃષિ ભારતના લોકોને મિત્રો ખોરાક પૂરો પાડે છે, એટલે કે મિત્રો કૃષિની અનેક ઉપયોગીતા છે. જો કે અનિયમિત અને અનિશ્ચિત વરસાદ અને ઓછે જે સિંચાઈની અલ્પ સગવડને કારણે મિત્રો ખેતી ક્ષેત્રે વૈશ્વિક બજારમાં ભારતનો દેખાવ સાતત્યપૂર્ણ રહ્યો નથી. ત્યારબાદ મિત્રો આપણે અનાજ સંરક્ષણ વિશે ચર્ચા કરીએ. આજે કોઈ પણ મિત્રો દેશ માટે અન્ન સુરક્ષા જરૂરી છે. જો અનાજની માંગ વધતી જતી હોય અને અનાજની મોટા પાયે આયાત કરવી પડતી હોય તો મિત્રો તે દેશ માટે તેની રાજકીય સ્વતંત્રતા જોખમમાં મૂકાઈ શકે છે. હરિયાળી ક્રાંતિને લીધે આપણે મિત્રો અનાજના ઉત્પાદનમાં સ્વાવલંબી બન્યા છીએ. મિત્રો આપણે આયાત કરવી પડતી નથી. મિત્રો આપણા દેશમાં ઉત્પાદન કરવામાં આપણે સક્ષમ બન્યા છીએ. તેથી અનાજ ઉત્પાદનના વધારા સાથે સાથે મિત્રો દેશમાં વસ્તીમાં પણ વધારો થયો છે. 1951 મિત્રો દેશની વસ્તી માત્ર 36 કરોડ હતી. આજે તે વધીને મિત્રો 125 કરોડ કરતાં પણ વધુ થઈ છે. એટલે કે મિત્રો તેમાં વસ્તીમાં ધરખમ વધારો થયો છે. તેથી અનાજની માંગમાં પણ વધારો થવાનો જ છે. છેલ્લા 5 વર્ષોમાં અનાજનું ઉત્પાદન વધ્યું છે મિત્રો, પણ 1950-51માં ભારતમાં 51 કરોડ ટન અનાજનું ઉત્પાદન થયું હતું, જે 2013-14માં વિક્રમજનક મિત્રો 265 કરોડ ટનનું જે અનાજનું ઉત્પાદન થયું છે. આજે આપણી પાસે મિત્રો એટલું અનાજ છે કે જે દેશની ન્યૂનતમ જરૂરિયાત પૂરી કરી શકાય. આ ભંડાર મિત્રો ટકાવી રાખવો અને તેમાં વધારો કરવો આવશ્યક છે. અનાજનો બફર સ્ટોક ઊભો કરીને દુષ્કાળ કે ઓછા અનાજ ઉત્પાદન સમયે મિત્રો અનાજની તંગી અટકાવી શકાય છે. મિત્રો તેનો આપણે સંગ્રહ કરીને જ્યારે દુષ્કાળ પડે ત્યારે તેનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તેથી આપણે તેનું ઉત્પાદન વધારવું અને સંગ્રહ કરવું એ ખૂબ જ આવશ્યક છે. અનાજનો બગાડ અટકાવવો એ સમયની મિત્રો તાતી જરૂરિયાત છે. અનાજના સંગ્રહ અને પ્રબંધનની વ્યવસ્થા સુધાર કરવી અત્યંત આવશ્યક છે. મિત્રો સરકારે ખાદ્ય સુરક્ષા કાયદા દ્વારા ગરીબો સુધી અનાજ વિતરણ કરવાની જોગવાઈ કરીને મિત્રો એક સારી શરૂઆત કરી છે, જે ફૂડ સેફ્ટી એક્ટ આપણે કહેવામાં આવે છે. તેને જે કાયદો આપણે ખાદ્ય સુરક્ષાનો કાયદો લેવામાં આવ્યો છે. ત્યારબાદ છે મિત્રો ભારતની ખેતી પર વૈશ્વિકીકરણની અસર. ભારતનો ખેડૂત મિત્રો તેની ખેત પેદાશને વૈશ્વિક બજારમાં વેચીને નફો મેળવી શકે એવા ઉદ્દેશથી આપણે તેને ખેતીને વૈશ્વિકીકરણની નીતિ અમલમાં મૂકાઈ છે. વૈશ્વિકીકરણને લીધે મિત્રો ખેતી ક્ષેત્રે કેટલાક પરિવર્તનો આવ્યા છે. ખેતી પાકોને મિત્રો નિકાસ કે આયાત કરવા માટેની પ્રક્રિયા શરૂ કરાઈ છે. ગુજરાતમાંથી કપાસ, મરચા, તલ ચીનના બજારમાં અને વિશ્વના વિવિધ ફળો જે ભારતના બજારમાં મળતા થયા છે. મિત્રો જે વિશ્વના અમુક ફળો છે તે ભારતમાં આવ્યા છે અને ભારતના અમુક મિત્રો જે આપણે ચીનના બજારમાં વેચવામાં જે અનેક વિદેશી બજારમાં વેચીએ છીએ, જે અલગ અલગ દેશમાં આપણે તેનો નિકાસ કરીએ છીએ મિત્રો અહીંથી. અને મિત્રો વૈશ્વિકીકરણથી ભારતમાં બહુરાષ્ટ્રીય કંપનીઓ દ્વારા વેચવામાં આવતા મોંઘા ભાવના જીનેટિકલી મોડિફાઈડ બીટી બિયારણ આવ્યા છે અને એના લીધે મિત્રો ખેતી ખર્ચાળ બની છે. મિત્રો કેટલાક ઉત્પાદનોને વૈશ્વિક બજાર પ્રાપ્ત થતાં તેમના પેટન્ટ રજિસ્ટ્રેશનની જરૂર ઊભી થઈ છે. વિશ્વના બજારમાં આપણી ગુણવત્તાસભર કૃષિ પેદાશની પેટન્ટ દેશના નામે નોંધાવી જરૂરી છે. ભારતે કૃષિ ક્ષેત્રે મિત્રો વૈશ્વિક બજારોમાં થતી સ્પર્ધાનો સામનો કરવા નવી ટેકનોલોજી અપનાવી ગુણવત્તા પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. કૃષિ ક્ષેત્રે જોડાયેલા લોકોની આર્થિક ઉન્નતિ અને સદ્ધરતા વધારવા આયોજનબંધ પગલાં ભરવા પડશે. વધતી જતી વસ્તી અને ભવિષ્યમાં વધનાર કૃષિ પેદાશોની માંગ સાથે આર્થિક પ્રગતિને વિકાસ કૂચ જાળવી રાખવા બીજી હરિયાળી ક્રાંતિ માટે આપણે નક્કર વ્યૂહરચના ગોઠવવી પડશે. મિત્રો જે હજી એક બીજી જે હરિયાળી ક્રાંતિ આપણે જરૂરી છે, તો જ આપણે વિશ્વના બજાર આપણે ખેતી જે છે તેની સામે ટકી શકીએ. જેના મિત્રો જે કૃષિ ક્ષેત્રનો વિકાસ કરવો ખૂબ જરૂરી છે. તેથી આપણે મિત્રો બીજા દેશોના ઉત્પાદન સામે આપણે સારું ઉત્પાદન મેળવવું હોય તો ટોટના સ્થાને મિત્રો આપણે ઉત્પાદન મેળવવું હોય તો બીજી હરિયાળી ક્રાંતિ ખૂબ જ જરૂરી છે અને તેની વ્યૂહરચના પણ ગોઠવવી જરૂરી છે. તેથી મિત્રો અહીં પાઠ પૂરો થઈ છે. જો તમને વિડીયો સારો લાગ્યો તો મિત્રો વિડીયોને લાઇક જરૂર કરો અને મિત્રો ડિસ્ક્રિપ્શનમાં જઈને તમે મારા ધોરણ 6 થી લઈને ધોરણ 9 સુધીના વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના વિડીયો બનાવેલ છે, જે બધા પાઠના વિડીયો બનાવેલ છે તમે જઈને જોઈ શકો છો.
અને ડિસ્ક્રિપ્શનમાં મારી ટેલિગ્રામ ચેનલની પર લિંક આપેલ છે, તમે જઈને ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. વિડીયો જોવા બદલ ધન્યવાદ.